પહેલે યુઝલી હું ઊભો રહેતો હતો, હા, ત્યારે મને પેન આવતું. ઓકે. પછી હવે નથી. એ વખત તો આપણે એક જ સિટિંગ લીધું ને? ઓકે. મોસ્ટ પ્રોબ્લેમ સેકન્ડ સિટિંગ છે. તમારું છે ને લેફ્ટ હિપમાં પેઇન આવતું હતું અને નીચે સુધી? લેફ્ટ હિપ અને જોઈન્ટ. યસ, બેટર છે. બહુ બેટર. ઓકે. એના લીધે એક્ચ્યુઅલી આ જે હતું, હા, એ કાફ સુધી આવતું હતું તમારું, એન્કલ સુધી. હા, એ નમનેસની મેઇન કમ્પ્લેન હતી. એવી ઓછી થઈ ગઈ? ઘણી ઓછી છે.